નમસ્કાર, વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે નિબંધ લેખન વિશે જોવાના છીએ। આજના નિબંધનો આપણો ટોપિક છે વ્યક્તિ મટીને બનવું વિશ્વ માનવી, અથવા તો આમ પણ કહી શકીએ કે વિશ્વ બંધુત્વ। ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઈક કરો તથા તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરો। ચાલો આપણે ચાલુ કરીએ। વ્યક્તિ મટીને બનવું વિશ્વ માનવી અથવા તો વિશ્વ બંધુત્વ। સૌપ્રથમ આપણે નિબંધ લેખનના મુદ્દાઓ જોઈએ। પ્રસ્તાવના, પહેલો મુદ્દો હતો પ્રસ્તાવના, બીજો અને ત્રીજો મુદ્દો રહેશે વિશ્વની આજની સ્થિતિ, ચોથો મુદ્દો રહેશે માનવીની ઈચ્છાઓનું પોટલું, પાંચમો અને છઠ્ઠો મુદ્દો રહેશે સામાન્ય માનવીની સ્થિતિ, સાતમો મુદ્દો રહેશે વિશ્વ માનવીનો વ્યવહાર અને આઠમો રહેશે ઉપસંહાર। ચાલો આપણે નિબંધ લેખનની શરૂઆત કરીએ। સર્વે જના સુખિનો ભવતુ, સર્વે સંતુ નિરામયાઃ। જોઈએ હવે માનવીની ચંદ્રની ધરતી પર પહોંચી શક્યો છે, પરંતુ હજી સુધી તે બીજા માનવીના હૃદય સુધી પહોંચી શક્યો નથી। માનવીના માનવતા ઓછી થતી જાય છે। આથી જ કવિ સુંદરમે કહ્યું છે કે હું માનવી માનવ થાવ તો ઘણું। આજે ઝડપી વાહન વ્યવહાર અને સંદેશા વ્યવહારની મહાન શોધોને પ્રતાપે વિશ્વ ઘણું નાનું થઈ ગયું છે। આજે વિશ્વના દેશો વચ્ચેના અંતરો ઘણા ઘટી ગયા છે। માનવીએ જીવતા દરેક ક્ષેત્રમાં પ્રગતિની હરણફાળ ભરી છે। આમ છતાં આધુનિક માણસ પોતાના જેવા જ બીજા માણસની લાગણીઓને સમજવામાં નિષ્ફળ રહ્યો છે। આ સદીમાંય માનવી નાત જાતના ઝઘડાઓમાં ડૂબેલો રહે છે। કાળા અને ધોળાનો રંગભેદ હજી સાવ ભૂસાયો નથી। ગરીબો કાયમ ગરીબ જ રહે છે અને પ્રવૃત્તિઓ સતત ચાલ્યા જ કરે છે। કવિવર રવિન્દ્રનાથ ટાગોરે લખ્યું છે કે ગ્રેટ ઇઝ ધ વર્લ્ડ અરાઉન્ડ એન્ડ સ્મોલ ધ કર્નેર વેર માય માઇન્ડ ડ્વેલ્સ। અર્થાત જગત તો ઘણું વિરાટ છે, પરંતુ મારું મન એક નાનકડા વર્તુળમાં વસે છે। કુટુંબ, પ્રાંત, પક્ષ, દેશ વગેરેના વાડામાં પુરાઈને આપણે હાથે કરીને કુવાના દેડકા જેવી દશા વહોરી લઈએ છીએ। આમાં મનોદશા ખરેખર રોગનિશ છે। લોકમાન્ય તિલકે મક્કમતાથી કહ્યું છે કે સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ હક છે। એવી જ મક્કમતાથી દરેક મનુષ્ય એવું કહી શકાય કે વિશ્વ માનવીપણું એ મારો જન્મસિદ્ધ હક છે। જે સંકુચિત ભાવનાઓ આપણને જગતની વિશાળતામાં ખેંચીને નાના નાના કુંડામાં પૂરી દે, એવી ભાવનાઓનો આપણે ફગાવી દેવી જોઈએ। આજે સામાન્ય માનવીની વેદના સંભાવનાથી કોઈને ફુરસદ નથી। વિશ્વમાં કરોડો લોકો ગરીબી, બેકારી, ભૂખમરો, અસાધ્ય રોગો અને અજ્ઞાનતાનો ભોગ બની રહ્યા છીએ। જો કે માણસની બીજી સારી બાજુ પણ જોવા મળે છે। ગુજરાતના ધરતીકંપ વખતે સંપૂર્ણ જગત ગુજરાતની પડખે ઊભું રહેલું। આથી એમ કહી શકાય કે માનવી માનવીના દુઃખમાં જરૂર સાથ આપે। વ્યક્તિ મટીને બનવું વિશ્વ માનવી, ઉમાશંકર જોશીની આ કાવ્ય પંક્તિ સૌ કોઈને લાગુ પડે છે। હું ભલે ડોક્ટર બનું, હું ભલે વકીલ બનું, હું ભલે ઇજનેર બનું, હું ભલે પ્રધાન બનું, હું ભલે ન્યાયાધીશ બનું કે હું ભલે આચાર્ય બનું, પરંતુ તેની સાથે સાથે હું માનવી તો રહું જ। હું બધું જ બનીશ, પરંતુ હું માનવી નહીં બનું તો મારા જીવનની કિંમત એકડા વિનાના મીંડા જેટલી જ રહેશે। માનવી બનેલો ડોક્ટર દર્દીને દેવ માનશે અને તેને લૂંટવાનો વિચાર નહીં કરે। માનવી બનેલો વકીલ પોતાના અસીલને દેવ માનશે અને તેમની પાસે વાજબી ફી લઈ અને તેમને પૂરો ન્યાય આપવાનો પ્રયત્ન કરશે। દરેક વ્યક્તિએ પોતાનું આચરણ માનવના ત્રાજવે તોડીને તપાસવું જોઈએ। જો મનુષ્ય પોતાની દ્રષ્ટિ છોડીને બીજાની દ્રષ્ટિએ વિચારતો થાય તો આ વિશ્વના ઘણા પ્રશ્નોનું નિરાકરણ આપોઆપ જ થઈ જાય છે। પછી તો વિશ્વમાં કોઈ દુઃખી નહીં રહે। આ માટે માનવીય ત્યાગની ભાવના રાખવી જોઈએ, તેમજ પ્રામાણિક જીવન જીવવાનો સંકલ્પ કરવો જોઈએ। માનવી ગમે તે ધર્મ પાળતો હોય, પરંતુ તે માનવ ધર્મનું આચરણ ન કરતો હોય તો તેનું જીવન નિરર્થક છે। આપણે વિશ્વને એક
કુટુંબની દ્રષ્ટિએ જોઈએ અને પરસ્પર પ્રેમ અને આદર રાખીએ. સમષ્ટિના કલ્યાણમાં જ વ્યક્તિનું કલ્યાણ સમાયેલું છે. વિશ્વ માનવી બનવાની મારી મહેચ્છા સર્વવ્યાપી બને એ જ મારી અભિલાષા છે. મિત્રો, અહીંયા આજનું આપણું નિબંધ લેખન વ્યક્તિ મટીને બનવું વિશ્વ માનવી અથવા તો વિશ્વ બંધુત્વ પૂર્ણ થાય છે. આશા રાખું છું કે આ વિડીયો આપ સૌને ખૂબ જ ગમ્યો હશે અને ખૂબ જ હેલ્પફુલ થશે. મજા આવી હોય તો વિડીયોને જરૂરથી તમે લાઈક કરો. કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરો, અથવા તો વિડીયો કેવો લાગ્યો તે તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરીને જણાવી દો. અને આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો નીચે રહેલું લાલ કલરનું બટન દબાવી અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય. જય હિન્દ. વંદે માતરમ. આવજો. ધન્યવાદ.